वीडियो राजकोट वीडियो राजकोट वीडियो राजकोट दीवी ने बराबर यार नगर आवाज दूध ने देखा है खरीद बोल बोल देवाया हूं ना पड़वा में मरी नाई तो ये मरी नाई तो बोल बोल देवा हूं ना पड़े मरे आई खूना रतन दाई जैसे मरा बाप नानी दीवी मरा राखनो पुकार हमड़ा हमड़े મારી નાય આવા દુઃખ જેને જોયા હોય પણ જગતમાં કીધું છે પાટાનો બાંધનારો પીડાને સુજાવે પણ જેની માથે વેદના પડી ગયો જેને દુઃખ પડી ગયું હોય જેને ઘેરા પડી ગયો ને એને ઘા લાગ્યો डो कटरा थक खेरे मरना जो ये मरना जो मरी क्या जाओ मरी नाय साया ने जने के में से के जीव तो मरी तई मारी जायो वीर जने के भाई जमनी बा मारी देवी मन जमनी पान ये कलियो बनायो मरी मरी जमनी बा आई गई सी हैं अनंत दिए सुखिए करार दिन नाम आए करार दिन नाम आया मर बाप नालनी ऐ मेरा नाना वकील मारा दामोदर सेठी हमारा बाप नानी देवी बड़ाई आज मेरा लाखों मारा गरीब नो पोकर आ जावी जगत माथे कोई हाबर तो नहीं मारा बाप नहीं देवी बड़ाई पर मारा बाप नानी देवी हमें गरीब बनी गया हमें नबरा बनी गया पर मारा बाबा नान बाबा पूनमनी देवी तू क्या पड़ी है तारो बगीचो बेड़ा बगीचो फेरावा देती नहीं हो एक दिन संगमरी मां डाई पाहे पे बोली कि माई नान मरी डाई अब न अपनी जियानी मारे पर जे मारा बाप भजमले तेन पण नान माई से मनाल जो जाको पड़वा दउन अन मारा बगीचा ની મારે પર જો કોઈ જાય તો કમીનો પડવા દઉન મારા બગીચા ની મારે પર જો ફૂલડા કરમાવા દઉન ને તો તમે નાન નબર ની દેવી ને મારી માં પુનાના પોકાર ની દેવી ને મને ખોઈ લાગે મારી નાન दरबगीचो भेड़ावा मिलो दरबगीचो ये मरी मरी पवानी देवी मरी नाय आवी वेदना जेने दवाखानु जोયું डॉक्टर हाथ કરી દે દીધા હોય કેનો હારી ભાઈ કેની જીગર આવે अनंत सिंह दवाखानी माय पा ये गया खुमा सावन बिजी माया बदल वहा में एक एक मास श्रावण बिजी में बदल वहा महीनो आया फोन करो बाबू कारण के देवी ना मजावर होय कोई देवी ना बानाधारी होय वस्ती એને ફોન કરે બાપા કોક મનાવો મરી
મારી દેવીને મનાવો ને અમારા અરવિંદભાઈ ફોન કરી દીધી બાબુ કેશવ ભુવાના કાને ફોન આવ્યો કે બાબુ ભાઈ છે જમને જીવને બાદ આવ્યો પોલીસ કે ડોક્ટરે હાથ ખખેરી દીધા ત્યાં ભલા માણા દેવા ન હોય પણ દાદવા હોય અમારા કેશવ ભુવા અમારા બાપ અમની દેવી પાસે અમે વર્તો કર્યો મળે મને મોત દે પણ મારા પહોળારિયા મારી વાડીની માલિક બગીચો ભેળાવા દેતી મારા બાપ લાડની દેવી બનાય અને તેથી આ જગ્યાની મારી પાસે ઓળખો કર્યું અને દેવી પાસે બનાણા કે બાપ આ સિવિલ દવાખાનાની મારી પાસે મળેલું છે ડોક્ટરે હાથ ખકેરી નાખ્યા છે પણ હાલ મારા બાપ લાડની દેવી તું નબળી બની ગઈ અને આજ મારા આડે સામણીનો ધણી બની મારો સર્જન બની જા અને તેથી આવી ઉભી રહ્યો રાંધણીયાની માજી પાસે આમળે કોકો બનાવો મારી મનાવો મારા ભાઈઓ મારા કુટુંબની દેવીને મનાવો હિમારે જાતે મારા બાપના નંદ પરાની દેવી किसी हुआ रांधनिया सोचनी हरी पावी दिल्ली में पढ़ाई करी मरे आउ दुख देखाड़वा करता મને મોત દે તો સારું હે મારી ભૂખ દેજે પણ મને આવું કોઈ દુખ દેખાડતો નહીં હું જીવું શીખ્યા લાગે રેવા દે મારા કેસુલા રેવા દે નબળો હટો બાપ તને દુખ છે ને એ મને નાનડા પુણે મને દેવીને દુખ પણ બેટા મારી વસ્તીના કદા સીતે રોવાણાની મારી પછી રોવાણું ખાડો થવા દઉં અને બેટા જમને જીવને વાત આલે અને કદા જમરાના હાથની માલી પરથી જીવી આવે અને મારા સાયરિયાના કદા સેંતે રોવાણાની માલી પરથી રોવાણું ખંડ થવા દઉં ને એ તો મને નાન બાપા પુણે મને દેવી મને પાવાની દેવીને મને ખોટ લાગે મારી ના ભાઈ આગળ તલવારની કમાઈનો ખાવા ઉતરી છે અને તે આ વસ્તી કે છે મળી આ ડોક્ટરને દેવું એના કરતા મારા બાપ નાની દેવી અમે માંગી ભીખી નાઈ ભીખી તારો પાણું છે ને પાણું પ્રદેશ ને એક ફેરે અમને મળતું છે બેઠે તો કહે અને તેથી આવી ઊભી અમારા બાપ અજમલની પેટી માથે કદાચ મારો હિસાબ કરી દે મારી ગણવટ કરી દે બેટા
અને મારી વસ્તીની મારી બાજુ ફેફડા કમાવા ગામ છે મારી પાસે ગુમાણું ખંડ થવા દઉં ને એ તો મને નાન બાપા પુના મને દેવી મને પાવાની દેવી મને ખોઈ લાગે મારી ના મારી હવે હું શું માંગુ મારી તો બહુ કઈ જોડી હવે મારી જાતિ જિંદગી છે પણ મને આવું દુઃખ દેખાડવાનું થાય મારા બાપના નામ દેવી કોઈ અરે બેટા તારા કાયાની મારી પાસે પ્રાણ છે અને તારા બગીચાની મારી પાસે કોઈ જાતનો કમીનો આવા દઉં બેટા અને મરેલા મરતા હોય બેઠા ન કરી લઉં તો જગતની મારી પાસે મને નામ બાપા ગુણે મને દેવીને મને અંદરની કારોડી મને ખોઈ લાગે મને ના અને તેથી દેવી આવી બોલી ખાવ તો મારી તલવારની કમાઈનું ખાવા આવતું અને મારી જગતને મારી નાયકને જો આ વિચાર ન દેખાડું અને વજબલની પેઢીનું જો ફોન ફૂટવા દઉં ને એ તો મને નાન બાપા પુણે મને દિલને મને ખોટ લાગે મારી નાય કામ કર્યા છે ઈ જે આવ્યા જગત માથેથી વસ્તીએ ભૂંગીઓ પડ્યો ટોકો કર્યો તેથી આ વડાપ્રધાનની જગત માથેથી હાલતી થઈ હો સકલની ભૂમનો રે હરે મરી નાયો સકલી ભમરીનો વેહ લઈ અને હાલતી થઈ ક્યાં જાય હરી ના જેમ માણા ગોતે ને એમ મારા બાપ નાનની દેવીની વસ્તીને ગોતે મારી વસ્તી ક્યાં છે હરી ના ક્યાં છે મરી કરિયા ક્યાં છે મરી ના તો મયારા બની મયારા અને અમીનો ટોકો લઈને હાલતી થઈ હો મરી સતીને મર જીવન દાન દેવું મરી નાય તો મારી નાથ એ આજની જગ્યાની મારી બા દિવ્ય પવન મંત્રી થઈ ન્યા જઈને ઊભી રહી ન્યા જે અમીનો ટૂંકો દઈ
અને કીધું મારા કેસલા મારા સેત મારા બસરાના બધા સેત કરવાના મારી પાસે ભરવાનો ખંડ થવા દઉં તો તમારી પેઢી પણ બેટા જે માનતા કઈ છે અને એ આજે કણો કો ખાવાય ની તલવારની કમાઈ નું ઉતરીસ મારી જાય આ એનો કણો કો છે દિવ્ય કામ કર્યું છે ને આ વસ્તી એ દીધી છે પણ આ દેવી તો દયાનો સાગર છે મારી નાય પણ મારી નાય મારી ક્રિયા મારી નાય મારી વસ્તીને કેજો મારા કાયદા મુજબ રહ્યો અને આ દાદા વજમને જે તેલ પાણાનું મંડાણ માંડ્યું છે ને મંડાણ જો ઉઠા પણ થવા દો મારી પેઢીની માયા મૂકી જો હારાનો હથવાનો કરી ચાર કરી ઘણી ગીરણ અને મારા પાંચ મહિનાના પહોળાનું જો સેત્રી ડાબે માનું ને તો તમારી બા ગાયના પોકારને દેવીને મને કોઈ લાગે મારી નાય મારા ધર્મસીડા એ તારા મનની મારી પાસે ઓરતો પડ્યો છે ને એક દિન સમય વજવલની પેઢીમાંથી જે ઓરતો પૂરો ન કરી દે અને બેટા તો કેઈ ન કરી દે ને એ તો તમારી માં ડાયના પોકારની દેવીને મને દાદા વજવલ વેરાગીની દેવીને મને નાન બાબા પૂનમની દેવીને મને કોઈ લાગે મને નાય હા આવડે મરા ઘડી ઘડી ના જવાનિયા મરા ઘડી ઘડી ના હિસાબી મરી ના એ આ જગ્યાની મારી બધો બગર પીરાણો થઈને મારા દાદા નામ બાબા પૂનમની દિન બેઠી છે વાતમાંથી વાત મને યાદ આવે દેરવણી આ કોની મારી બા મરી માં ડાયના કેવા બલિદાન પડ્યા છે મરી માં રતનના કેવા બલિદાન પડ્યા છે મરી માં ડાયના પોકારની દીદી મારા દાદા ના બાપા માની ભક્તિઓની મરા દાદા વિરવાનની પેઢીઓના પુલ ફૂટવા દેતી ને મરી ગરીબની મરી પાવાના રાજની મરી ના એ દિવ્યાની મારી બા એક દિન આ સમય જે મારા દાદા વજવલ હતા ચાટભાઈના ભુવા હતા મારી નાય આઠને માથે હાથ હાથ રહી ગયા બાપ દે બિરદી કરતા ભીગે જેવા વાળ બની ગયા માથે રાજા સાઈ હતી ભાઈઓની મારી પાસે સરસા સાપા નહીં બની
ભાઈઓ વિચાર કરે છે કે દાદા વજમલ આ ભાઈઓના માન્યતા ભૂવા છે અને એના ઘરે કોઈ દેવીની કોઈ ઢાંકણી જાલે કોઈ દેવીની મસીલી જાલે એવો વંશ વારસદાર નબરે મરી જાય પણ ઈ અરસાની મારી બા જેને કહેવાય છે મરી માં ડાય મરી જાય ગામની બજારની મારી બા માંગી ભીખી પાઈ પાઈ કરી અને ભેગું કરેલું ધન ભેગું કરી ઈસી મરી જાય આ કેવી ગરીબાઈ કેવી નરમરાઈ કેવી દેવી હમો ભાવ હોવાને મરી જાય એ હારું તો બધાય ને થાવું ભલામણા હારું થવા હારું કસ્તી પડે દુખ પડે ધર્મ છે ધર્મના સોપડે નામ સડાવાય એને નથી સડી જતા ભાઈ જેને દુખ ભોગવ્યા છે જેવી હાટું થઈ જેને મેણા ખઈમાં છે આ એના નામ ગયા છે મારી નાય પડતરી જગ્યાની મારી બા એક દિન સંસારી માં ડાઈને ઉતારતો પડે હું આલુયા કોઈ જગત મારો સકન લેતે નથી મારા દાદા નાની દેવી મળે અને ભાઈ મારી પાસે સસા ધમાની જગત આપણી વાતો કરશે કે ખવા હો ભાઈઓના ધુમા છે ને એની મારી પાસે એના ઘરે કોઈ છે જમાન આપણે વાતો કરશે મરી તો આપણે ભાઈઓ ભેગા થઈ અને વજમલ બાપાને સમજાવી અને ક્યાં ગમે આપણી નાઈટની અંદર એને પાર ઉતારી દઈ છે મરી જાય ભાઈઓની મારી બા સરસા સાવા કોની એટલે મારી બા ગાયને ખબર પડી પડી જાય અને નબળો નિહાકો નાઈકો નબળો નિહાકો નાઈકો મારા બાપની મરી માયાની મરી માડાયનું નબળું પાણી અહીંયા ભાઈઓ વાત કરી અને તેની મરી માડાય મારા બાપના દીકરા મારા ભાઈઓની વાત મારા માથા સાથે કરું છું પણ મારી ગરીબની મારી રાગની એક અરજી સુનો મે હરી હરી કરી અને મારો બનાયો યે મનના જાય રબયું મરદાની વાતહા બનાયો મરી કે બાપ આગામની બજારની માલિકાથી માંગી ભીખી અને કરપી કરપીને એક નયો કરીને મારી દેવીને જમાડવા હાથે થઈને અને મેં ધન ભેગું કર્યું છે મારી નાય ઈ ધન મારી દેવીને કદાચ મુઠી ઘણું દઈ દેવા દે પછી મને ડાયને કદાચ તને દેહ વટો દઈશું તો મને કબૂલ મંજૂર છે બાપ અને ભાઈઓની માલ પાડીન ગણતા માસ ગણતા ધીરે ધીરે દિવસો જાવા લાગ્યા મરી નાખ્યો દિન ગણતા માસ ગણતા ધીરે ધીરે વરહડા જાવા લાગ્યા દિવસો પછી દિવસો જતા જાય છે અહીંયા ભાઈએ ફેસલો કરી અને મારી માં ડાઈને લખણું દઈ મારી માં ડાઈ રહી સખલિયા કોમની દીકરી હતા મારી નાય અને મારી માં ડાઈને દેહવટો દઈ અને જેને કહેવાય છે 600 મહિનાની જેડી થઈ ગઈ મારી ગાય
છ મહિનાની જઈડી થઈ ગઈ અને અહીંયા મારા દાદા નાન બાબા પૂનમ દેવી હાથથી થઈ ભાઈ માલિકા એવો ઉમંગ આવ્યો કે આપણે દેવીને કઈક મુઠ્ઠી દાણા દઈ દેવીને કઈક મુઠ્ઠી ઘૂઘરી દઈ મરી જાય મારા બાપના નાની મારી માં દાઈને છ મહિનાના લગ્નની જેડું લાગી અહીંયા ભાઈઓ એમ થયું કે આપણે દેવીને કઈ મુઠ્ઠી જાહેર થઈ અને માં ભગવતીને આપણે દર્શન કરી પણ રાજા સાહેબ હતી મરી જાય કારણ કે જૂનો મઠ હતો એ મારા બાપ વિભાણની પેટી મરી જાય મારા બાપ વિભાણની પેટીનું મરી નાજો મારા બાપ વિભાણની પેટીના ફૂલ ઘૂંટવા દેતી યા રાજા સાહેબ હતી અત્યારે જેમ સરકારી કાયદા છે એમાં આગળ કાયદા હતા મરી જાય દીકરી હિસાબે ભાઈઓ વિચાર કરે છે દેવીના દર્શન કરવા છે પણ અહીંયા તો રાજા સાહેબ છે અહીંયા કેવી રીતે દર્શન કરવા તો હવે ભાઈઓ ભેગા થયા અને મારા બાપ નાની દેવીને પૂજન કરે છે મળે મન રાખનો મોગે મારા રાગનો મારા દિલની ખબર લેવા કેદી આવે છે અને તેદી મારા દાદા વજમનને દેવી આવી વાત માલિક મારા વજમાન બેટા અહીંયા રાજા સાહેબ છે ને પણ મને નદીનો કાંઠો વરાડી દે અને બેટા ગરબા જેવું ધામ બનાવું પપ્પા જેવું ધામ બનાવું બે ઘડી મારી નાઈટને જો વિહામો ન દઉં ને એ તો મને વજમન વેરાની દેવીને મને પાવાની દેવીને મને ખોટ લાગે મારી નાઈ મારા બાપ ભજમલે દેવીને હાલતું થયું મારી તૈયા ગામે ગામે નેહળે ફરીને તૈયા અઢી નાઈટ થતી ભાઈ તૈયા આટલી નાઈટ ને આટલી સમાજ આટલી કરીએ કારણ કે જેને રાજી ખુશીથી લખડા કરાવે ને વેરજનનો પણ ગામે ગામે મારા બાપ નાની દેવીનું આમંત્રણ આવો આવો મારી નાઈટ મારા ગોર ગોરકુવાની મારા પંખીડા આવો મારી જગત માંથી આવો અને તેથી મારી માં ડાઈને ખબર પડી ગયો મારી ના પોતાના બીજાની મારી માં કંકોત્રી આવી જેનું લખણું થઈ ગયું હોય 6 મહિનાની એને દેવી હમ કેવડી વેમના હતી તો જો આ દેવી આમના કામ ન કરે ભાઈ મારી માં ડાયને મારા બાપ નાની દીદી મારી માં પુનાની દીદી આજે જન્મ હતો કરી છે અને તેની પોતાના જે એના ભાઈઓ હતા એ પોતે કારણ કે તેની તો ભાઈ ગાડા મારે ગયો ગાડા જોડીને આવે અને ગાડું જોડવાની તૈયારી કરી કે બાપ દાદા નાન બાબા પૂનમની દેવીનો વાયક છે તો આપણે દર્શન કરવા જઈએ છીએ અને તેની મારી માં ડાઈ આવીને ઉભા રહી ભાઈ મને લેબોજન મારે આવ્યું કે બેન ગાડી તો નથી થઈ ગઈ મને લે તો જા મારા બાપ ગાડી દીદાર દર્શન કરવા મને લે તો જા મારી અધૂરી વાત છે અને દેડી મરી જાય છે તો મારા આત્માને સદગતિ નહીં થાય મારી દેવીને મારા દર્શન કરવા હતા મેં કરતી ધન ભેગું કર્યું છે મારી ગાય તો મને લે તો જાય મારા વિહામાં મને લે તો જા મારી દેવી જગત માટે મને દેવી લે તો જા અરે બેન તો ગાડી તો નથી થઈ ગઈ તારું લખણું થઈ ગયું 6 મહિનાની જેવી થઈ ગઈ છે હજી તું દેવીનો શેડો રાખીને બેઠી જો કા મરના માતે મારા બાપ નાની દીને દયા
અને ડહકે રોઈ અને ગાડાની માલિકા ભાઈ હામે જીજ કરી કે બેન તું આટલું બધું ધા પોકાર કરેસ તો આઈ કે બેન જા બેન શું અને આઈ ગાડી જોડી હાલતા થયા અને વડપડીનો સીમાડો આવ્યો ને મારી ના સીમારે તે રગનના માયડા રગનના માયડા મરી માં પુની ભગતીઓની હાલતા થયા ત્યાંથી જેને ધન ભેગું કર્યું હતું ને ધન ભેગું કર્યું હતું એને એક લેખારું કોકડી લીધી મરી કે બેન તારા ભાઈઓ આ કબૂલ કરશે કે મારા ભાઈઓ કરે કે ન કરે પણ મારી દેવી કોક મારી ગરીબ માંથી દયા આવશે મારી નાય અને આયા જેને કહેવાય છે પણ ધર્મ રાહ જોવે ભલે ભલે આવું કોક વાલા જાય ઝાડવું હોય કોક સંજણ માઢોડું હોય એની દેવી રાહ જોવે કારણ કે જાદવાઈ દેવી પૂજવા બેઠા હતા એટલે પૂરા જનાવર હતા એની મારી પાસે એક જનાવર રોકાય દેવીને વિચાર થયો કે હું હમણાં આવી જઈશ તો તમારી ગાયને મારા દર્શન નહીં થાય મારી ઘણું બધું મારી નાય પૂછવા મેં નહીં દાદા નાન બાબા મને દેવી આજ આપણો નવ હેરો માનવો નાખીને બેઠી છે ને બીજી છે શું મરા ભાઈ કેવું વિનાના પહોળા લગાવો મન નાનની મન કરે તોરિયો કેમ કરે મન નાય તો કે બાપ મારું ભાઈ કેવું વિનાનું પહોળું આજ મારું એકલ ઝાડું મને રતન કરી રહ્યું છે અને આજ જો હું હાલ આવી જઈશ તો એને બહુમાં ભેગી નહીં થઈ પણ આજ મારી દાડીને રાહની ઉભી છે ત્યારે મારા બાપ ભજમલને દેવી આવ્યો મારી દાયનું લીખારું બગડ્યું આવે છે મને રજમાલની દેવી ને નાનની દેવી મારા રાહ જોવી પડે મારી ના કેમ કે એનું ગરીબાઈ એની નર્મદાઈ એક લેખારું બોકડીઓ લઈ એને માંગી ભીખી અને કરપેલું ધન ભેગું કર્યું છે ને એનું લેખારું બોકડીઓ લઈને આવે છે બાપ અને મારી નાય આજ નાનની દેવી જો હાલ હાલી જાવ તો મારી ગાય મને ભોગવા ભેગી નથી મારા રામ રસાવો મારા બાપ મજમલની પેઢીઓ માટે મારા રામ રસાવો મારા બાપ નાનની દેવી બોલે મારી નાય આવા દેવીની વાત છે મારી નાય આવા દેવીના ગામના અને ધારિયાથી ઉતરી અને ભોગ મૂકી કે લે મને રડતા રડતા આવી અને રાંધણીઓ સો ગાયું અને ત્યાં તો હાડીનો શેડો ઊંચો કરી લે લે મરી લે મરી જાય હાડીનો શેડો ત્યાં ઊંચો કરે દણાટ દિન દેવી આવી ગયો મરી નાય બા કે લાવો મારી દેવી દેખારું રાંધણીયા સાસની મારી બાપ કે પણ માથે મારના માથે જેમ શીશો બાજડો હાલે મરી જાય જેમ શીશો બાજડો હાલે આયા હાલવા મરી મરી નાય કે નકડા મારના માથે જેમ શીશો બાજડો હાલે મરી જાય એમ દેવી હાલ હાલવા મરી જાય વિચાર કરે ઓહો ભલા મને આ દેવીની કેવી રચના છે જો તો ખરા કેવી અને તેથી રાત ભાંગી મદરી જાય સમય થાય દેવીનો આવી રીતે કાલાવાલા કર્યા
દેવીને પંજોજો કહી દઈ છે દેવી પાસે ધાપોકાર કર્યો છે અને જ્યારે અમર પ્યાર ભીણ દેવી અમર લઈ મત કર્યો પાછો ભીણી અને જ્યારે વસ્તીને ખમા કેવા હાલી નીકળી કારણ કે જેને તેડા આવ્યા હોય ને તેડા એનું માન હોય મારી ના તેડા આવ્યા હોય એનું માન પેલા હોય પણ જે દેવીને ઓળખીને આવ્યા હોય ને કોક સંજળ માંડુડા હોય બધા ખાવા વાળા ન હોય ઈ સેલે બેઠા બેઠા જોતા હોય મારી દેવી એને દેવીની પડી હોય પણ મારી વાત ડાઈ હતા સેલે બેઠા હતા કારણ કે અણમાનતા કહેવાય મારી ના તેનું માન નતું અને અહીંયા બાયું ખોરા પાથરી પાથરી અને દેવી પાસે ખમા કહર મારે અને મારી માં ડાઈ કે વિચાર કિયો મારી તને પડું માન્યું અને મારી લાલ અને મઢની સામે જેને કહેવાય છે ખોખરી ઓયડી હતી પરી જાય અને ખોખરી ઓયડી ના ખૂણે બોલ બોલ દેવાયા હું ના પડવા મને મરરા કદુ મરી દીવી મરું ભૈરું ભૂલું મરું ઘર લટાય દીવ મરવા પડી છે મારા દાડી ને ક્યાં રાજી મે લખડો માઈ મરી દેવી અને ઘર હું જોઈ મારું હાથેલું મારો સકલીઓનો મારો વિખાઈ ગયો મારા બાપની દીદી મારો ખગાનું કોઈ આજ ઘડી નથી મારા બાપના દીદી મરી નહીં તો ખોખરી ઓયડી હતી ને એનું ઘર હાંડ્યું એને યાદ આવી મારી દેવી મેં કેવી કેવી રીતે હરી હરી કરી અને એક એક માણો કટકા વીણી વીણીને મારું રાતની એક ઝૂંપડું બનાવી મારી દેવી ઝૂંપડાની બાજુમાં મને ઘેરેવા લાગે અને મત કર્યો પાટો ભણી અને મારા બાપ વજમત જ્યારે ખમાતા હાલવા નીકળે અને ઓયડીના ખૂણે બેઠા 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 મારી માં પોકાર કરે છે નવરાની હા બોલાય કો મરનાદની નવરાની હા બોલાય કો મારા બાપ બજમલની દીવી મળે આજ આખું બંધ કરીને ખાવા ઉતરી છો કે આખું ખુલ્લું રાખીને તું જમવા ઉતરી છો બાપની દેવી તને નબળું પાન્યું નજર માયાવતું નથી મરી ડાયડી નું તને નબળું પાન્યું નજર માયાવતું નથી મારા બાપ ના મની દે અને મારા બાપ વજમત દાણા દેતા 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 આયલા જાય છે પણ મરમર પાસે જે ખોખરી ઓયડી હતી અંધાઈ છેલ્લે બેઠા હતા દેવા દેવા દે મને મેળા જનકી મેળા જનકી મને હોશિયારી રાખી મને હોશિયારી રાખી મારા બાપ બજમલની
નથી લેતા બાપા મારા સગન ને કોઈ લેતું નથી મારા બાપ અજમલ વેરાગીરી દેવી અને હાડીનો છેડો ઊંચો કરી તને અમસતાય સગન કે અમતી તારા મારા બાપ નાની દેવી તને અમસતાય સગન કે તારા પણ જેનો અંતરનો વેરાગ હોય ને કારણ કે અત્યારે તો માં ભગવતીની દયાથી એની દયાથી ધણ ઘટકશે ભાઈ આજે 505 છે બધી ક્યાંક બાલીપા તેથી કોઈ નતું મરી જાય અને પોતપોતાની બાઈઓ દેવીના ઘૂમતા તાળીને અમે મરની પાસે બેઠા હતા પણ વરવલ બાપાની જે ઘરના હતા એ ફોના સેલે બેઠા હતા અને યાથી પોકાર માંડ્યો યાથી પોકાર માંડ્યો મરી આજ મારા નબરાનો મારા ગરીબનો મારું કરપેલું ધન ખાઈ ગઈ છે મરી દેવી મારા વાજિયાના હાથ દૂધરતી ખવાય ને અને તેની મારા બાપ નાની દેવી ગાડી થઈને બોલ્યો અરે રેવા દે મારી જાય મને શું હોય છે એના ટપોરા માટે મને મેળું માથાનો ખાર મને મેળું નાનની દેવી મને માથાનો કાચ મંદિર રેવા દે એ બેટા પણ હું ખાઈને ખોટી નહીં થાવ મરી યાદ કરી નાખ મરી દઈડે આજ મારા મનની પાસે જે તારો શક્તિનો મારો છે અને બેટા મારો વિખાવા દઉં અને એકાદો દીકરો આવે તારા કર્મનો બીજો દીકરો આવે તારા નસીબનો પણ બેટા જો એક 8 દીકરાના દાન ન દઉં અને વણપણીની જિંદગી માટે જે મારા બાપ અજમલની પેઢીને જો ફૂટવા દઉં ને આ તો મને નાન બાપા પૂનમની દેવીને મને અંદર કારણે મને ખાધે ખોજ પડે જાવ ન કર્યા આવડે હમણાં જેમ મારા બાપ અજમલ માંથી વેરા હતા એવી જ વેરા મારા બાપ ખબરદાસ માંથી હતી मरा बाप हमरो दास ने हाज हाज रहनी जैनो लागी गई दिगनी दिगना सतना नंबरे दादा हमरो दास हाय थाने माथे हाथ विनीवरना वाड़ बनी गया ते મારી ધરતીના મડાની દેવી મારી બડી આજ્યા છે સુજ્યા ધડકલું હતું ત્યાંથી મારા બાપા સુબારિયા પડે
હવે બહુ ગઈ એમ થોડ્યું રહી મારી શેલી પસેડ્યું મારા બાપ હમરદાસજી મળી અમારી શેલી પસેડી છે અમારા શેલી મહેમાન કીધું મળી લે આ કાયા કદી લથડી ખાઈ પડી ગઈ નો કાઈ ભરોસો નથી બાપ કીધું પણ મારે આ જીવનની માલિકા જે હવે આ જીવન વધ્યું છે ને હવે મારે ભક્તિ રામની ભગવાનની કરી અને જોગીરાની સમાજની મારી પાસે આવીને જાવ કારણ કે જો મારી સમાજની મારી પર મારી નાયકની મારી પાસે રહીશ ને તો મારી નાયક છે ને મને મેણા મારશે કે દાદા હમરદાસ છે દેવીની 60 વરા હોની ભક્તિ કેવી બની જાય પણ મેણા જલ થા દીદી ને આપણે અને મારી નાય ઈ હર્ષાની મારી પાસે જેને કહેવાય છે મારી માં પૈરમાની પડાઈ ગઈ માં પૈરમાને વિચાર થયો આ મારું ગટપણ મારી જાતી જિંદગી હવે મારે ક્યાં જવું તેની પાસે જીરાવું કરવું તય મરના ફરિયા માય બારઈ કોખરી લાકડી લઈ વાઘરી નામણા ને માલ બાજી પડાઈ આમે ધર્મ નો મળે તૈયે માં પર મને વિચાર થયો નો રે મારા હરિયાની નો રે મારા પેરિયાની મારી જાતી જિંદગી એ મારા ધોરામાં ધૂળ પાડવા બેઠી મારા માપ ભાર મને બધું અને તેથી માં પર મને પડાઈ હાંભળી મારી સંધના બેડાની દેવી મારી સિંધુડી આગળ ઉભી રહી કે મારી પેરમાં કેમ રતન ના કરે કે મારું હતું ઈ તો લૂંટાઈ ગયું મારું હતું ઈ હાયું ગયું મારી ગરીબની દેવી મારા બાપ હમરદાસ દેવી જય હો